કર્મની માલિપા દેવી મારે વાત બાલુડાની કરવી છે ઓજી મેં અડધોડી મૂકી દીધી પાવાની દેવી આપે દર્શન દેવા આવી હતી માથે ફોન में ગરબો જળહળ જળહળ શોકની માલિબા ગરબે રમેશ શું કામ બાળાને એક દી વસંત દીધું હતું બાળાને વસંત દીધું હતું શોકની માલિબા ગરબે રમેશ બાળો હતો પાન મદિરાની માલિબા બે ભાન બની ગયેલો ભાન ભૂલી ગયેલો બે ભાન અવસ્થાની માલિબા માખા મે કુદૃષ્ટિ બાપ વાતમાં હતું સમજવા જેવાનું છે અહીંયા બાળાએ હાસુકા છેડો નતો પકડ્યો વાતો હતી મરમવારી હોય આમ જ્યાં પાવાની દેવી જોવે ત્યાં તો પોતાનો બાળો શું કરવું કાંઈ કહેવાય નહીં પોતાની વસ્તી હોય ને એને મારી ન કે આપણે કાંઈક થોડાક દુઃખી થતા હોય ને એ તો ખાલી આમ થાપલી મારે છે બાકી આપણે દુઃખી થાય ને એમાં રાજી ન હોય પણ આપણું કર્મ છે ને એ આપણને હેરાન કરે પવાલી દેવી બોલે અમારા બાળવે મને મોળકી ની મને કરુડી ને કલંક લગાય મારી વસ્તી છે મારે આને બીજું તો શું કેવું પણ આ જગ્યા માથે હવે મારે આ પાવો રહ્યો મને ખાવા લાગે મારી નાય દેવી ને પાવો છોડવો પડે આવા પગલા કોઈ વરસાલી દેવી ને કોઈ વ્યમાળો બતાવ જેને બાણ લાગે છે ને એના કાળજા ખેદાતા હોય મારી ના ઓલા જેસલ કોઈને રુદિયો રોવે પાઈનો ભીતર જડે કે ને યાહુડા બતાવવા મરી દેવી સિવાય કોણ અમારા યાહુડા જોવે મરી લાજરી વિચાર કરે કે પાવો ડુંગરીઓ મને હારો ન લાગે પાવો મેલી અને હિમાળે વહી જાવ બમરીઓ રથડો લઈ પોતાના વેરવને બોલાવી શોભતા હતા ને ઉતારીને અણશોભતા પહેરી લીધા હો વિચાર કરો મારી ના વાર્તામાં એવું આવે છે શોભતા હતા માથે હવા લાખનું અમર જળહળ જળહળ પગમાં કડલા હયે હાસો હુવા લખો હાર શોભતા હતા ને કાઢી નહીં કાળા હો ગયા
પાવાની દેવી હાલી નીકળી. માણા માણાનું ભગું, ધર્મ ધર્મનું ભગું. બીજી દેવીઓ હતી ને એને વિશાળ થયો. પાવાની દેવી હમણાં હિમાલય વહી જાય. આ પાવો રહ્યો ને, પાવો હુનો થઈ જાય. પાવાનું ધામ રહ્યું ને એ ભાંગી જાય. પણ પાવાની દેવી કાળઝાડ પોતે વિકરાળ બની ગયેલી. કોઈનું માને એમ નથી. પોતાનો જ્યારે રુદ્ર સ્વરૂપની માલિક આવ્યા હતા શંકર ભગવાન આડા હોઈ ગયા, એ આડા નતા આવ્યા. જોયું છે ને? પણ આને કોણ મનાવે? દેવીએ વિચાર કર્યો કે દીધવા પાવાની દેવીને કાળેંગડો રાગ, જંતરનો રાગ બહુ વાલો છે. આને કોક એવો જંતર લઈ અને કાળેંગડો રાગ કરે અને કદાચ જો એને મોજ આવી જાય અને રૂઠીને મનાવી લે. પૂજના નાખી અને જોયું ને ભાઈ, હોમીડો નજરમાં આવ્યો. દેવીએ કીધું કે હે હોમીલા, આજ તારે એક અમારું કામ કરવાનું છે. મનખાના કામ તો અમે દેવીઓ કાયમ કરીશ, પણ મારા દીકરા આજ એક અમારું કામ કરીને બોલો ને માં કે બેટા પાવાની દેવી છે ને પાવો મેલી અને હેમાળે જાય છે. પાવાની દેવી પાવો મેલી ને હેમાળે જાય છે. બેટા એને રોકી લે ને. કે માલી એને કેમ રોકું? કે બેટા તારી પાસે આજે જંતર રહ્યું ને છત્રી સુરવાળું, એ જંતરના ટપોડા પાડ અને કાળેંગો રાગ કર ને પાવાની દેવીને મોજ આવશે ને. કેમ કે કાળેંગડા રાગની મોયલ છે. મિત્રો વિચાર તો કરો, એ દેવીઓ જેને કીધું હોય આજ માણાને ખાલી વાયક દીએ છે ને આવડી મહેનત કરી છે, પણ ઓલી તો દેવીઓએ કીધું કે મારા હોમીડા જાને મારી રૂઠડી પાવાની દેવીને મનાવી લે. બાપ હોમીડો વાતમાં એવું આવે છે કે હાથ પગની નસું કાંતિ, આ લોઢાના તાર તો અતારે થયા તઈએ નતા. નહીં છત્રી સુર મેળવી હેમાળાની કેડી હતી ને માર્ગ હતો ને બેહી ગયો ભાઈ. આંખું બંધ કરી હાથની માલિપા જંતર લઈ અને બાપ હોમીડો પછી પાવાની દેવીને ટપોરા મારવા માંડ્યો ભાઈ.
રાત આવો અંતરથી આરાધ કરો ને એ નાભીમાં હબાક આવે તો એ દેવી સાંભળે હો. બની દેવી કોઈ વગણિયાલા અવગણ લાવી આ કુંભનો મેળો વિખાવા દેતી મળે જયજી હો તારી કલમ છે અહીંયા આ પાયકુ क्या जाबू किनी पाए राबू करियू
પણ કોઈ દી માયા મેલે નહીં માં કોઈ દી મમતા મેલે નહીં મના સળોરી ક્યારે સાંભળી જાય હો કાયમ હાથ ગાળો કાયમ નો સાંભળે પણ કોક દી સાંભળી જાય કોમીડાનો વિરાગ હતો ને પાવાની દેવીના કાને પડ્યો કારા માથાનો માનવી કોણ આવો વિરાગ કરે છે કોણ આવું જંતર વગાડે છે મારે તો હવે હેમાડે જવું છે લાવને છેલે છેલે એની માંગી મોજ દેતી જાવ મારી નાય આ ગાવાનો છે ને એક ધંધો છે એ બરોબર છે મારો પણ હંધે પૈસા હાટું થઈને ન ગવાય પૈસા તો જે બાઇકમાં હોય મળી જાય પણ માણાને રૂડું ન લગાડાય આને આ કોક એકાદો ટપોરો સાંભળી જાય ને હકીકત મિત્રો 2 દિવસ લગી અમારે લદ્દુ બાપાએ મને ફોન કર્યો મારે બીજે જવાનું હતું પણ એમનો ભાવ જે હતો ને ભાઈ ખરેખર કાંઈ વાંધો નહીં કીધું આવીશ મિત્રો આ જો એકાદો ટપોરો એકાદો શબ્દ એના કાને પડી જાય ને બેડો પાર થઈ જાય પાવાની દેવીના કાને હોમીડાનો રાગ ગયો ને પોતાના ભૈરવને કીધું કે બાપ ઘડીક વાર રથડો હેઠો ઉતાર ને આ કાળા માથાનો માનવી કોક જંતર વગાડે છે લાવને છેલે છેલે માંગી મોજ દેતી જાવ ધરતી માથે રથડો હેઠો ઉતાર્યો હોમીડો તો એના એક તાર લાગી ગયેલો હો ભાઈ માણાનું પછી વાન ન હોય પંખી પામર 2 ઘડી ટેકો લઈ ગયા જળ હતું ઈ થર થઈ ગયું પાણી જાતું હતું ને જામી ગયું બળફ થઈ ગયું થર થઈ ગયું પવન 2 ઘડી ટેકો લઈ ગયો અત્યારે કોઈને કેવું પડે છે કે તમે સાંભળો સમય હોય સમય વર્તી જાઓ પાવાની દેવી આવી ને ઉભી રહી ખમા મારા દીકરા બેટા જંતર બંધ કર આ ટપોરા રિયા મારાથી સહન નથી થતા પણ હોમીડો કે મળે જે કામ હાટું આવ્યો હતો ને એ પ્રમાણે જ થાય છે હોમીડો બંધ નથી થતો કાળેંગો રાગ કરે એવા એવા ટપોરા મારે દેવીથી રેવાય નહીં મારી સોરું કસોરું થાય માવતર કમાવતર નો મારા હોમીડા જંતર બંધ કરતા રે જોતું હોય માંગી લે હે માંગી લે મારા દીકરા હોમીડો તોય જંતર વગાડે પાવાની દેવીને એમ થયું કે આને કઈ મોજ જોતી લાગે હીરા મોતી માણે ખોનાનો ઢગલો કર્યો લે મારા હોમીડા બંધ થઈ જાય મારે માયા જુતી લતી દન જોતું નથી ભલે
કાઈ માયા ધન દોલત હારો થોડો રાગ કરું છું ગાઉં છું મારી મારા માયા ધન દોલત હીરા મોતી માણક વસ્તી ને ખમા કેસ પણ આખું ઉગાડીને ખમા કહી જી હો આપ ગુડા રોવે છે તને ખબર છે મારી દીવી મારી પાવાલી દીવી ધન દોલત મારી જોઈ નહીં તઈ મારા હોમીડા એક તારું વસન જોઈ છે અરે બેટા જોઈ માંગી લે પણ વસન ને ના મારી એક વસન ખાલી દે મારા હોમીડા જંતર બંધ કર મારું પાવાની દેવીનું અભય વસન છે જા માંગી લે મારા હોમીડા આજ તું માંગતા ભૂલ પણ હું પાવાની દેવી દેતા નો બાલું માંગી લે મળે અને તર વિશ્વાસીને વેડતી વિશ્વાસીને વેડતી વિશ્વાસી વસતી ને વેડતી મારા બાપ દેવજી ની હમણે હમણે બેન ઘડી મળે મારું અભય વસન છે માંગી લે મારી માંગવાનું પછી વસન દીધું હોય તો પેલા ઈ તો કયો આવા ઉતાવળા પગે આવા કાળા હોગિયા વસ્ત્ર પહેરીને ક્યાં જાવ છો હે કે મારી આવા ઉતાવળા પગે આવા કાળા વસ્ત્ર પહેરી અને ક્યાં જાવ છો ક્યાં જાવ છો એમ કીધું ને રેવાદે મારા હોમીલા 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 હું ક્યાં જાવ છું એ મને પૂછમાં મારા દીકરાની હું ક્યાં જાવ છું એ મને પૂછમાં તારે જોતી હોય એ પોત માંગી લે મારા દીકરા મારી વસતી એ મને ઓળખી ને મને ઓળખી ને મને પાવાની દેવી ને મને ઓળખી ને મારા હોમેલા બાળવે મને ઓળખી આપણે
ક્યાં જાઉં છું એ પૂછમાં બેટા મારી વસ્તી મારી કારુડીની ઓળખાણ ન કરી મને હુતેલી નાગણીને મને સંસાયડી મને કારુડીને કલંક લગાડ્યું બેટા મળી સાંભળ મળી જો તું મને માંગવાનું કેતી હો અને મને વસન દીધું હોય તો મારી માયા ધન દોલત નથી જોતી પણ હાબર મારી પાવાની દેવી એક ફેરે પાવે પાછી હાલ ને મારી દેવી તારી ઓળખાણ નહીં થઈ હોય તારી વાતને નહીં ઓળખી હોય કઈ હોય પણ મળે લાવલ્યા કુદડી મારો વાલા કળો મારા બાપ રતના ના પગુડા પગુડા મારા બાપ દેવજી જી પાવે પાછી લઈ જામો મારા દીકરા જોઈ માંગી લે મારી બીજું કાંઈ જોતું નથી કે બેટા રેવા દે ને માની જાને મારી તો તારું વસન ગયું મારો બોલ ગયો બીજું કાંઈ જોતું નથી બેટા મારા પતઈને વસન દઈને બાળાને વસન દઈને તો મારે
આજ પાવાની દેવી મારે હેમાડે જ આવવું પડે છે, પણ મારા હોમીલા મારું પાવાની દેવીનું વસન ન જાય. પાવે તો આવીશ, પણ પાવાની ત્રોટમાં બેહીશ, પાવા ડુંગર માથે નહીં શકે. વાર્તા તો આખી પૂરી થાય એમ નથી, ખાલી મારે બે કડિયાની મને ગમે છે એટલે કેવી છે. પણ મારા હોમીલા એક કામ કર, હું પાછી આવું પણ મારું તારે એક કામ કરવું જોઈએ. શું? મારું મસરૂ મોર બાળા પાયે છે ઈલિયા વલે, મારું પાવાની દેવીનું જે મસરૂ મોર છે ને બાળા પાયે છે બેટા, એ હોમીલા ઈલિયા આવે. પાછી આવું પણ જાય મસરૂ મોર લે, કાઈ વાંધો નહીં મળી. હાલ પાવાની દેવીને પાવાના ત્રોટમાં રાખ્યા છે ઉભારીઓમાં. મારી નાયતી તો બાળો હતો, ભલે ભૂલ ખાઈ ગયો હતો. રાજની માલિબા જઈએ ને હોમીડો ઉભો રહ્યો કે બાપ મારે રાજાને મળવું છે, બાળા રાજાને મળવું છે. ક્યાં છે? બાળાથી ભૂલ થતા તો થઈ ગઈ હતી. એના રાજના માણસોએ કીધું કે ભાઈ 5-5 7 દિવસની જડું વરી ગઈ. બાળો મેલની માળીમાં અંધકાર કરી અન્ન પાણીનો ત્યાગ કરી, બાળો છે ને કોઈનું મોઢું જોતો નથી, અન્ન પાણીનો ત્યાગ કરી અને બેઠો છે. મિત્રો, જેના પડદે આવી અને વાતો કરતી હતી એની ભક્તિ તો હોય ને, પણ ભૂલ તો થઈ જાય ભાઈ. મારી નાય હોમીડો જઈને ઉભો રહ્યો. ક્યાં છે? આ મેલની માલી બાજુ અંધકાર કરી કોઈ જાતનું ભાન નહીં હો ભાઈ. આંખોની માલી બાજુ દડ દડ આબુડા પડે છે. હોમીડો કે બાળા તઈ કોઈને રમવાનું નથી, ખાલી બે કડી ગાવ. રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા, રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા. રમતા નહીં કોઈ, ખાલી રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા. આ હતા વાર્તાઓના ઝૂણા હતા, વાર્તા થતી જાય હારે હારે ઝૂણા ગવાતા જાય. રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા, રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા. હોમીડો કે બાળવા રાણી મંગળ બોલાવે છે, બોલ ને કે ના હો, આમ જોતો નથી. રાજા સુરભજ બોલાવે તું બોલ બાળા રાજા, રાજા સુરભજ બોલાવે તું બોલ બાળા રાજા. રાજા દેહળ બોલાવે તું બોલ બાળા રાજા, રાજા દેહળ બોલાવે તું બોલ બાળા રાજા. રાણી મંગળ બોલાવે કોઈ બોલતો નથી, દેહળ રાજા બોલાવે કોઈ બોલતો નથી. પછી હોમીડો હું કહે છે ખબર નથી? તારી દેવી બોલાવે તો બોલ બાળા રાજા, તારી દેવી બોલાવે તો બોલ બાળા રાજા.
કીધું કે બાળા તારી દેવી આવી છે. દેવીનું નામ પડ્યું ને ભાઈ બાળો. દેવીનું નામ આવ્યું ને ત્યાં ઉભો થઈ ગયો. ક્યાં છે મારી દેવી? મારી દેવી તો મારાથી રોહડું લઈ અને વહી ગઈ. હું મારી દેવીને નો ઓળખી ગયો. દેવી દેવી કરી અને ક્યાં છે મારી દેવી? બતાવ તો ખરો. હાલ બાળા તારી પાવાની દેવીને પાછી વારી અને લઈ આવ્યો છે. હાથમાં મસરૂ મોર લઈને બાળાને લઈને જઈને ઉભો રહ્યો. દેવી કોક શબ્દ આવ્યો ભાઈ. ક્યાં ગઈ મારી દેવી? ક્યાં છે દેવી? દેવી દેવી કરતો ભૂમિડાએ કીધું કે લે આ રહી તારી દેવી. આમ ગયા બાળુરાએ નજર કરી ને માથે કાળા હોગિયા વસ્ત્ર જોયા ને બાળો પાછું ભૂખું પહેરવી કીધો આવી મારી દેવી હોય મારી દેવી ને કાલા હો ગયા શોભે ભાઈ આવી મારી દેવી નથી પાછું વળી ગયો. હે મારી દેવી કઈ કાળા વસ્ત્ર થોડી પહેરે એને હોગિયા વસ્ત્ર હોય એના માથે. પછી પાવાની દેવીને મોજ આવી. ખમા મારા બાળા મારા દીકરા તારી ભક્તિ હું પાવાની દેવી યાદ ન ભૂલી. મળી હાબર જો તને મારા ઉપર મોજ આવી હોય અને મારો ગુનો તે જવા દીધો હોય તો મારી આ પાવાના ત્રોટમાં નહીં પાવા માથે પાછી હાલ મારી દેવી. અને બાપ એ પછી બાલુડો રાજા પાવાની દેવીને રીઝાવી મનાવી અને પાછી પાવે લઈ જાય છે. બાપા તો વાતડી વગદણી જો કે સમય ઘણો બધો થઈ ગયો છે. જાય છો જમણા અહીંથી માતાજીનું તાજ રાખ્યું. અહીંયાથી પછી 13 તુંગુ લઈને લશ્કર લઈને આવે. ઘણી બધી વાર્તા હજી લાંબી છે પણ જે બાલુડો કે બાપ મારી દેવીને હોગિયા ન હોય તઈ પાવાની દેવીને તો કડલા શોભે. હદાય ઝૂણા એના છે ભાઈ. હે આવા હોગિયા થોડા હોય તઈ એ પાવાની દેવીને તો કડલા શોભે. પાવાગઢ વાળી
4:30 વાગ્યાનો સમય થયો છે પ્રેમથી જય મહાકાળી માં જય જય